કેમ છો? આપણે અત્યારે નવભારત સાહિત્ય મંદિર ખાતે છીએ. અહીંયા સરસ મજાનું પુસ્તક પર્વ ચાલી રહ્યું છે, જેનું નામ છે પુસ્તક કાર્નિવલ. તો આ 2022માં અત્યારે સરસ મજાની એક ઇવેન્ટ છે. દરરોજ અલગ અલગ કવિઓ, લેખકો અને અલગ અલગ ઇન્ફ્લુએન્સર આવે છે અને પુસ્તકોની સરસ મજાની વાતો કરે છે, કવિતાઓની વાતો કરે છે, નવલકથાઓની વાતો કરે છે, નવલિકાઓની વાતો કરે છે. તો આપણી પાસે અત્યારે વિશાળ પુસ્તક ભંડાર છે અત્યારે અહીંયા, અને એની ઉપર ડિસ્કાઉન્ટ પણ અવેલેબલ છે. અને હું અને મારા મિત્રો કાજલબેન, દર્શિતા, અભિજીતભાઈ બધા અહીંયા પુસ્તકો લેવા માટે, જોવા માટે, એક નવું શીખવા માટે આવ્યા છીએ. પુસ્તકો તો આપણી પાસે ઘણા બધા હોય જ, પરંતુ જ્યારે આપણે જોતા હોઈએ છીએ, નવું કંઈક જાણતા હોય છે, નવા લેખકોના જ્યારે નવા પુસ્તકો રિલીઝ થતા હોય છે, એ અહીંયા બધા પ્રાપ્ય છે. આપણે જ્યારે બાળપણથી લઈ અને મોટા થાય ત્યાં સુધી આપણી ગુજરાતમાં કુલ 3 ભાષા સાથે આપણે અભ્યાસ કરતા હોઈએ છીએ, કે ગુજરાતી, સેકન્ડ લેંગ્વેજ હિન્દી અને અંગ્રેજી, કે જે વિદેશી ભાષા છે, પરંતુ હવે આપણો અભિન્ન અંગ બની ગયું છે. તો જેની અંદર ખૂબ જ સારું સાહિત્ય લખાણું છે અને રિસર્ચ બેઝ કામ ઘણું બધું સારું અંગ્રેજીમાં થયું છે. તો 3 ભાષાના પુસ્તકો, જે ગુજરાતી કે આપણી જે એ માતૃભાષા છે, હિન્દી જે આપણી રાષ્ટ્રભાષા છે, અને અંગ્રેજી કે જે અત્યારે ગ્લોબલ ભાષા છે, તો એ 3 વિષયોના પુસ્તકો અહીંયા અવેલેબલ છે જ. અને વી આર યુઝ ટુ અબાઉટ ઈચ એન્ડ એવરી આસ્પેક્ટ ઓફ ધી ઓલ 3 લેંગ્વેજીસ. અંગ્રેજી પુસ્તકના ગુજરાતીમાં જે ટ્રાન્સલેશન થતું હોય છે તે પણ અહીંયા, જેમ કે 2 સ્ટેટ્સ અત્યારે ચેતન ભગતની અહીંયા છે, તો એનું અહીંયા ટ્રાન્સલેશન પણ તમને મળે. હવે યુઝ્યુઅલી કેવું હોય છે કે મોટાભાગની બધી પુસ્તકો છે તે સેલ્ફ હેલ્પના બહુ ચાલતા હોય છે, કે યુ કેન વિન છે, બરાબર, રીચ ડેડ પુઅર ડેડ છે. એ પુસ્તકો ખૂબ માર્કેટમાં જેનો હાઈએસ્ટ રેશિયો જે છે એ સેલ્ફ હેલ્પનો છે, કારણ કે ટીનેજ છે અને જે સ્ટ્રગલ કરી રહ્યા હોય છે જોબમાં, નોકરીમાં, બિઝનેસમાં, તો એ બધા લોકોને એવું જ ઈચ્છે છે કે કંઈક મોટિવેશન મળી જાય, ક્યાંકથી પ્રેરણા મળી જાય તો આપણે આગળ વધીએ. તો એ પ્રેરણાત્મક પુસ્તકો પણ અહીંયા છે જ. સાથે સાથે આપણે જ્યારે ગુજરાતી ભાષાનો અભ્યાસ કરતા હોઈએ છીએ સ્કૂલમાં, ધોરણ 5થી લઈને ધોરણ 12 સુધી, ત્યારે જે પાઠ આવતા હોય છે એ પાઠ નવલકથાઓમાંથી આવતા હોય છે, એ પાઠ સ્ટોરીઝમાંથી આવતા હોય છે, એ પાઠ શોર્ટ સ્ટોરીઝમાંથી આવતા હોય છે, કાવ્ય સંગ્રહમાંથી કવિતાઓ આવતી હોય છે. એટલે એકચ્યુઅલી એનું મૂળ ક્યાં છે? જેમ કે ભદ્રમ ભદ્ર છે, તો ભદ્રમ ભદ્રની રમણભાઈ નીલકંઠની આ પુસ્તક છે, તો આનું એક ચેપ્ટર જ ચોક્કસ નાનું એવું એક ચેપ્ટર પુસ્તકમાં આવતું હતું ધોરણ 9માં કે 10માં, પરંતુ સમગ્ર પુસ્તક રમણભાઈ નીલકંઠનું છે, તો એ અહીંયા પ્રાપ્ય છે. અને ખાસ કરીને આપણે એવું વાંચવું જોઈએ કે ઇન્ક્લુઝિવ હોય, કે આપણે અપાર્ટ ફ્રોમ અવર જોબ્સ એન્ડ બિઝનેસીસ આપણે શું કરતા હોઈએ છીએ કે શોખ કેળવતા હોઈએ છીએ. શોખની અંદર એક વાંચન શોખ છે, શોખની અંદર એક સ્પોર્ટ્સ શોખ છે, ની અંદર કળા છે. તો કળા અને આ બધું એવું શું છે કે એ સાધના કરવી પડે ત્યારે આપણને મળતું હોય છે, પરંતુ એ જે સાહિત્ય વસ્તુ છે, જે સ્ટડીની વાત છે, એ તો આપણે બધા સંકળાયેલા છીએ જ. તો આપણા જીવનનો ભાગ છે સાહિત્ય, વાર્તા, કવિતા. અમે તો અમારું ચારણી સાહિત્ય છે, કુણાલ ગઢવી છું હું, તો મારા ગઢવી સમાજનું જે ચારણી સાહિત્ય છે અમારો વારસો છે. તો આ બધો દરેકનો વારસો છે. મારો મિત્ર છે શ્વેતલ શાહ, તો એ લોકોનું જૈન સાહિત્ય ખૂબ જ પ્રચુર માત્રામાં અવેલેબલ છે. તો દરેકનું જે અધ્યાત્મ છે, ધર્મ છે, એના પુસ્તકો પણ અહીંયા પ્રાપ્ય છે. તો આપણે જે આપણું જેને કહેવાય કે ગીતા જ્ઞાન ઉપર કેટલા બધા પુસ્તકો થયેલા છે એ જોઈએ. તો અહીંયા ઘણું બધું છે. ખાસ કરીને મેં એક મૂવી જોયેલું દા વિન્ચી કોડ, તો એ મૂવી મને એટલું ગમી ગયું તો હું એ પુસ્તક વાંચવા, જે છે એનો હીરો રોબર્ટ લેંગડન, એની પર્સનાલિટી મને એટલી ગમી. તો ડેન બ્રાઉનનું પુસ્તક છે દેટ ઇઝ દા વિન્ચી કોડ, એ મેં ખરીદેલું વે બેક ઇન 2008-9 અને વાંચેલું. એટલે પછી મને એમ થયું કે ના, પુસ્તકો તો વાંચવા જોઈએ. તો હિન્દીમાં અત્યારે મારા ખૂબ જ ફેવરિટ રાઇટર છે રાહુલ સાંકૃત્યાયન. તો રાહુલ સાંકૃત્યાયનના વોલ્ગા સે ગંગા પુસ્તક છે, ગુમ્મકડી શાસ્ત્ર પુસ્તક છે, એ મેં વાંચેલા છે. તો એ પુસ્તકો ખૂબ સારા છે. હમણાં મહેન્દ્રસિંહ પરમાર સાહેબના 2 પુસ્તક લોન્ચ થયા, એક તો પોસ્ટ ઓફિસ થયું છે અને એક રખડુનો કાગળ આ થયું છે. તો એ બંને પુસ્તકો હમણાં 2 દિવસ પહેલાં જ નવજીવને લોન્ચ કર્યા છે, રીલોન્ચ કર્યા છે એકચ્યુઅલી. તો એ પુસ્તકો પણ અહીંયા પ્રાપ્ય છે. આપણી સાથે કાજલબેન છે, એમને 3 અંગ્રેજી પુસ્તક કર્યા અને એનું ગુજરાતીમાં ટ્રાન્સલેશન પણ થયું છે. તો એ પુસ્તકો પણ અહીંયા પ્રાપ્ત છે. તો પુસ્તકો કેમ વાંચવા જોઈએ? તો આપણી પાસે જે સમય છે, આપણો અભ્યાસનો સમય છે, આપણો સ્પોર્ટ્સનો સમય છે અને આપણો નોકરીનો સમય છે, એની સાથે સાથે આપણે પુસ્તકો એટલા માટે વાંચવા જોઈએ કે સમય આપણી પાસે એક્સ્ટ્રા બચે છે એટલે નહીં, પરંતુ આપણામાં કોઈ વેલ્યુ એડિશન થાય, આપણને કોઈ નવું શીખવા મળે, આપણે કોઈ નવી દ્રષ્ટિ કેળવીએ, ત્યારે પુસ્તક બને છે ત્યારે એ ખૂબ મહેનતથી બને છે. મારું પણ પુસ્તક હવે લોન્ચ થવા જઈ રહ્યું છે, જેનું નામ છે કિંક કર્તવ્ય મૂઢ. એ એક યુપીએસસી એસ્પિરન્ટ્સના લવ સ્ટોરીઝ ઉપર છે. તો મારે 1.5 વર્ષ થયું છે પુસ્તક કરતાં. તો ઇટ મીન્સ કે મેં મારું આખું
ક્રક્સ આપી દીધો છે મારા જીવનનો. તો પછી એ જ્યારે આપણે બીજું કોઈ પુસ્તક વાંચીએ છીએ કે ચેતન ભગતનું વાંચીએ છીએ કે જય વસાવડાનું વાંચીએ છીએ ત્યારે એ ઘણી બધી વિચાર અને ઘણા બધા એમના અનુભવોનો નિચોડ આવતો હોય છે. એટલે આપણને એ બધો જ અનુભવ એક જ પુસ્તકમાં 150-200 પેજમાં જો મળી જતો હોય તો શું કરવા આપણે ન વાંચવા જોઈએ, શું કરવા જીવનની જડીબુટ્ટી આપણે ન અનુભવવી જોઈએ. જેમ કે તમને કોઈ હિસ્ટ્રીમાં વાંચશો તો ખ્યાલ આવી જશે કે વિશ્વયુદ્ધ 2 થયું, વિશ્વયુદ્ધ 1 થયું તો એ પતી ગયું, પણ તમને સંવેદનાઓ ત્યારે જ ખબર પડે જ્યારે તમે એન ફ્રેન્કની જે ડાયરી વાંચો. તમે જો અહીંયા પડી છે તો એ ડાયરી ઓફ અ યંગ ગર્લ, તો તમે એન ફ્રેન્કની ડાયરી વાંચો તો જ તમને ખબર પડે કે એકચ્યુઅલી એમના પર શું વીતી છે. તો એ અંગ્રેજીમાં પણ છે, ગુજરાતીમાં પણ છે, એટલું એનું ટ્રાન્સલેશન છે. અને એક ભાવનગરના ખૂબ જ પ્રબુદ્ધ અને ખૂબ જ પ્રજ્ઞાવાન લેખક છે સુભાષ ભટ્ટ. તો એમની અનહદ વાણી પુસ્તક મેં વાંચ્યું છે, ખૂબ સારું છે. તો અનહદ વાણી તમે લઈ શકો છો. અને મેં આપને કહ્યું એમ ડાયરી ઓફ યંગ ગર્લ પુસ્તક જે નાઝી અત્યાચારો છે એના પર છે, લઈ શકો છો. અને મારા ખૂબ જ પ્રિય અને 2022માં અત્યારે જે ટ્રેન્ડમાં છે એવા લેખક છે નિમિત ઓઝા. તો નિમિત ઓઝાનો આ પુસ્તકને એવોર્ડ મળેલો છે કે ક્રોમોઝોમ XY. તો એ તમે વાંચશો તો તમને અત્યારની જે સર્જન છે સાહેબ, ડૉક્ટર છે, તો એ અત્યારે ખૂબ જ સરસ મજાનું દિવ્ય ભાસ્કરમાં પણ લખે છે, પોપ્યુલર રાઇટર છે જય વસાવડા સાહેબની જેમ જ. તો આ પુસ્તક તમે ક્રોમોઝોમ XY પણ વસાવી શકો છો. અને એમનું એક અમર પ્રેમ કથાઓ ઘણી બધી અલગ અલગ લોકોને, આઇન્સ્ટાઈને દીકરીને લખેલો પત્ર હોય કે અલગ અલગ, એ બધાનું એક આખું કોમ્બિનેશન, એટલે કે એકબીજાનું જેને અલગ અલગ પ્રેમ કથાઓ અહીંયા એમણે ઉતારેલી છે. જે પુસ્તકનું નામ છે એમોર મિયો. ડૂબકીખોર રઈશ મણિયાર મારા ખૂબ સારા મિત્ર અને સિનિયર અને ડૉક્ટર અને ખૂબ જ અચ્છા વ્યક્તિ, એ ડૂબકીખોર પુસ્તક છે, એ તમે વસાવી શકો છો. અને ધ કાઇટ રનર છે પુસ્તક, એ ઇન્ટરનેશનલ લેવલનું ફેમસ છે. તો ઘણા બધા પુસ્તક છે, પરંતુ મેં જ્યારે સૌથી પહેલાં કોઈ પુસ્તક વાંચ્યું તો મેં તમને દા વિન્સી કોડ કીધું તે. અને બીજું એક પુસ્તક જે છે અડધી સદીની વાંચન યંત્ર, મહેન્દ્ર મેઘાણી સાહેબનું પુસ્તક છે. તો એની અંદર એમને જે વાંચ્યું છે અત્યાર સુધી એમના જીવનમાં, તો એમને જે પુસ્તકો ગમ્યા છે એમાંથી કોઈ પેરેગ્રાફ છે, એમનો કોઈ અનુભવ છે, તો પુસ્તક વિશે લખ્યું છે. તો એ બહુ જ સરસ કમ્પાઇલેશન છે. તો તમારે આ તો મસ્ટ છે. આ તો જેને કહેવાય ને કે ગુજરાતી સાહિત્યની ગીતા જેને કહી શકાય, કે જેની અંદર આના 4 ભાગ છે. તો આ એક તો તમે ખાસ વસાવજો જ. તો આ બધી પુસ્તકો ઘણા બધા છે. અને આપણી સાથે અત્યારે કાજલબેન પણ છે, આપણી સાથે દર્શિતાબેન પણ છે, એ પણ એમના અનુભવ શેર કરશે. તો મી કુનાલ ગઢવી સાઇનિંગ ઓફ. આપણી સાથે છે દર્શિતાબેનને સાંભળીએ અને એમના પછી કાજલબેનને અને અભિજીતભાઈ જે ફાઉન્ડર એન્ડ CEO એન્ડ મેનેજિંગ ડિરેક્ટર સર્વે સર્વા, અને વિકાસભાઈ પણ આપણા છે, એ વેબસંકુલના ફાઉન્ડર છે, માલિક છે. એ પણ એન્ટરપ્રિનરશિપ ઉપર સારા પુસ્તકોનું વાંચન કરે છે. તો એમને પણ સાંભળીએ. તમે નવ ભારત સાહિત્ય મંદિર 26 તારીખ સુધી છે. તો 26 તારીખ સુધી તમે આવો. રાતના 10 વાગ્યા સુધી છે, સવારના 10 થી રાતના 10 વાગ્યા સુધી છે. તો તમે CG રોડ ઉપર મ્યુનિસિપલ માર્કેટની સામે આપણે જે સુશીલાબેન રતિલાલ હોલ છે ત્યાં તમે આવો. 26 તારીખ સુધી ઇટ્સ અવેલેબલ. તો મોસ્ટ વેલકમ. હેલો, મારું નામ છે દર્શિતા જાની અને હું અહીંયા નવભારત સાહિત્ય મંદિરના બુક ફેરમાં આવી છું. મને પણ નથી યાદ ક્યારથી વાંચી રહી છું, બટ બહુ નાનપણથી, આઈ ગેસ 6-7 વર્ષની ઉંમરમાં જ્યારે આપણે સિન્ડ્રેલાની બુક્સ વાંચતા હોય ત્યારથી જ મને વાંચવાનો શોખ હતો. એન્ડ 12 વર્ષની ઉંમરે તો મેં નક્કી કરી લીધું હતું કે હું લેખક બનીશ. તો ઘણા બધાને એવો પ્રશ્ન હોય કે વાંચવું શું કામ જોઈએ? અત્યારે આટલું બધું મૂવીઝ અવેલેબલ છે, આટલી બધી વેબ સિરીઝ અવેલેબલ છે, તો વાંચવા ટાઈમ પાસ કરવાનો શું મતલબ છે? બટ હું એવું કહીશ કે હેરી પોટર વાંચવાની જે મજા છે ને એ એની મૂવીઝમાં નથી જ આવતી. હેરી પોટર નોટ બિકોઝ ઓફ કે હેરી પોટરની ઘણી બધી વસ્તુઓ જે છે એ મૂવીઝની અંદર નથી અને બુકની અંદર છે, બટ બિકોઝ ઓફ તમારી ઇમેજિનેશનનો જે ચાર્મ છે ને એ મરી જાય છે એની અંદર. એન્ડ જ્યારે તમે વાંચો છો ત્યારે એનાથી તમારી પર્સનાલિટી પણ ડેવલપ થાય છે અને તમને એ પણ ખ્યાલ આવે છે કે દુનિયામાં કઈ વસ્તુઓ થાય છે. જ્યારે તમે વર્લ્ડ વાઇડ બુક્સ વાંચવાની સ્ટાર્ટ કરશો ને ત્યારે તમને ખ્યાલ આવશે કે એકચ્યુઅલી ઇન્ડિયામાં, જાપાનમાં, રશિયામાં કે પછી અમેરિકામાં કોઈ વધારે પડતી કહેવાય ને અસમાનતાઓ નથી. મેં જ્યોર્જ ઓરવેલ વાંચ્યા છે અને મેં ગુજરાતના પન્નાલાલ પટેલ પણ વાંચ્યા છે. અને બંનેની જ્યારે ગરીબીની વાર્તાઓ તમે વાંચો કે ભૂખમરાની વાર્તાઓ વાંચો તો એ મોટા ભાગે એમાં સિમિલારિટી જોવા મળશે. હું અત્યારે વાંચી રહી છું આઉટ એન્ડ ડાઉન ઇન લંડન એન્ડ પેરિસ. એની અંદર એક વ્યક્તિની વાત કરવામાં આવી છે કે જે માણસ લંડનની અંદર જોબ શોધી રહ્યો છે,
પણ એને મળતી નથી. હવે પૈસા નથી એટલે ખાઈ નથી શકતો એટલે એના શરીરમાં તાકાત નથી એટલે કામ કરી નથી શકતો, કામ નથી કરી શકતો એટલે એની પાસે પૈસા નથી ને એટલે એ ગરીબ છે. અને આ વિષચક્ર સતત ચાલુ રહે છે. પણ આ જ વસ્તુ જ્યારે તમે આપણા કોઈ ગુજરાતી બુક્સમાં જોશો તો પણ તમને મળશે, કોઈ હિન્દી બુકમાં જોશો તો પણ તમને મળશે, કોઈ રશિયન બુકમાં જોશો તો પણ તમને મળશે. અને એટલે જ જ્યારે તમે વાંચો છો ત્યારે તમને ખ્યાલ આવે છે કે પૂરી દુનિયા છે ને એ કેટલી મસ્ત રીતે ઇન્ટરકનેક્ટેડ છે. દેટ્સ વોટ આઈ બિલીવ. અલગ અલગ જોનર હોય છે, જેમ કે હાસ્ય રસ છે, શૃંગાર રસ છે, પ્રેમ રસ છે, લડાઈઓ છે, હિસ્ટ્રી છે. તમને શું ગમે છે એ નક્કી કરો અને જસ્ટ વાંચો. It will give you some enhancement. It will make you feel good about you. તમારી ઇમેજિનેશન વધશે, તમારી થોટ પ્રોસેસ વધશે. જે ભૂલો રાઇટિંગમાં થયેલી છે, જે ભૂલો તમારા પ્રિય કેરેક્ટર કરી ચૂક્યા છે, એ તમારે ન કરવી એવું તમને સમજાશે. તેવું ઘણું બધું છે જે રાઇટિંગમાં મળશે તમને, રીડિંગમાં મળશે તમને. તો આઈ વુડ સજેસ્ટ કે આટલો સરસ બુક ફેર ચાલી રહ્યો છે, હજી 26 તારીખ સુધી રહેવાનો છે. આવો, સારા ડિસ્કાઉન્ટનો લાભ ઉઠાવો. તમને મન પડી જોનર ઉપાડો. તમને ગમે તો તુષાર દવેની હંબો હંબો લો, તમને ગમે તો પરખ ભટ્ટની મૃત્યુંજય લો, તમને ગમે તો દેવાંગી બેનની ત્વમેવ ભર્તા લો, વાસાંશી જીણાની લો, એન્ડ જસ્ટ રીડ ઇટ. ફાઇન્ડ વોટ યુ વોન્ટ એન્ડ જસ્ટ ડુ ઇટ. થેન્ક યુ સો મચ. હેલો, હું કાજલ મહેતા. તમે મને કદાચ રાઇટર તરીકે ઓળખતા હશો, પણ રાઇટર બનતા પહેલાં હું રીડર છું. અને નવભારત સાહિત્ય મંદિરે અરેન્જ કરેલા આટલા સરસ બુક ફેરમાં આવી અને 6 મહિનાની ભૂખ સંતોષવાનો દિવસ હોય એવું લાગે છે. બહુ બધા લોકો એવું સવાલ કરે છે કે તમે શું વાંચો છો. હું એવું વાંચું છું કે જ્યારે મને જેની ભૂખ લાગે ત્યારે. એટલે જરૂરી નથી કે માત્ર મોટિવેશનલ બુક્સ, જરૂરી નથી કે ઇંગ્લિશ રીડર્સ, જરૂરી નથી કે ગુજરાતી રીડર્સ. સો આઈ ગો બાય માય મૂડ. મને જ્યારે જે મન થતું હોય, મને જ્યારે જે મજા આવતી હોય તે હું વાંચું. અને મને એક સારી બુક મળી જાય પછી હું એને ધીમે ધીમે શાંતિથી ચાવીને વાગોળીને વાંચું છું. અમારી સ્કૂલમાં અમારા પ્રિન્સિપલ ક્યારેક એવું કહેતા કે જમવાનું પાણીની જેમ પીવો અને પાણીને જમવાની જેમ ખાઓ. સો આવું જ આ એક પર્ટિક્યુલર નિયમ મારો વાંચન માટે મેં રાખ્યો છે. આઈ મેક શ્યોર કે હું ખૂબ સાચવીને ધીમે ધીમે શાંતિથી વાંચું. રિસેન્ટલી મેં વાંચેલી એક બુક નોટ વિધાઉટ માય ડોટર, બેટી મહેમૂદીની આ પુસ્તક એક અમેરિકન સ્ત્રી એક અફઘાની પુરુષના પ્રેમમાં પડે છે યુએસમાં. અને જ્યારે એ લોકો અફઘાન જાય છે ત્યારે પોતાની દીકરીને લઈને ત્યાંથી કેવી રીતે ભાગે છે અને ત્યાં એને શું ચેલેન્જીસ ફેસ કરવી પડે છે એનું આ પુસ્તક છે. એક પેજ એટલું બધું મોટિવેટિંગ છે, એક પેજ એટલું બધું ઇન્સ્પાયરિંગ છે કે પુસ્તકોની દુનિયા કોઈ દિવસ મૂવીની દુનિયાને કે વેબ સિરીઝની દુનિયાને કે કોઈ પણ વિઝ્યુઅલ મીડિયમની દુનિયાને અડી ના શકે. એક મેજર રીઝન છે મારા માટે વાંચનમાં રસ આટલા વર્ષોથી જાળવી રાખવાનું એ છે કે જ્યારે હું કોઈ પુસ્તક વાંચું છું ત્યારે એનો હીરો જેવો હું જોઈ શકું, જેવો હું વિચારી શકું એવો હોય છે. પણ જ્યારે એ વસ્તુ ફિલ્મમાં બની જાય છે ત્યારે બધા માટે એ હીરો એક જ થઈ જાય છે. સો તમારા ફિક્શનને, તમારા મનના તરંગોને જે વાંચન જ એક એવું છે કે જે પાંખ આપી શકે. એટલા માટે હંમેશા બાળકોને વાંચવાની ટેવ પાડવાનું કારણ કદાચ એ પણ છે કે એમની વિચાર ક્ષમતા ખીલે, એમના ઇમેજિનેશન વધે, એમનું કોન્સન્ટ્રેશન વધે. અને એ માત્ર બાળકો માટે નહીં, એ આપણા બધા માટે લાગુ પડે છે. વાર્તાઓની દુનિયા મારું પર્સનલ ગમતું જોનર છે ફિક્શન. મને બાયોગ્રાફી કે ઓટોબાયોગ્રાફી વાંચવી ઓછી ગમે છે, પણ ફિક્શન મારી બહુ જ ગમતી દુનિયા છે. અને ફિક્શનને લગતા કોઈ પણ પુસ્તકો મને બહુ જ ગમે છે. અત્યારે હવે હું વાંચું છું, હમણાં રિસેન્ટલી મેં વાંચવાનું શરૂ કર્યું છે અમીશની આખી સિરીઝ. અને એમાં ધીસ ટાઈમ ફોર ધ ફર્સ્ટ ટાઈમ મને એવું થયું છે કે હું આખી સિરીઝ ગુજરાતીમાં વાંચીશ. કારણ કે જ્યારે કોઈ વસ્તુમાં મને વધારે ઇન્વોલ્વ થવું હોય ત્યારે ઓબ્વિયસલી મને મારી માતૃભાષા આકર્ષે છે. સો માતૃભાષા મારી ગુજરાતી છે અને એટલા માટે મેં નક્કી કર્યું છે કે હું આખી અમીશની સિરીઝ ગુજરાતીમાં વાંચીશ. પ્લીઝ રીડ ઇટ. વાંચન તમારી અંદર છુપાયેલી એટલી બધી વસ્તુઓ બહાર લઈ આવશે, તમારી એટલી બધી લાગણીઓને એ મમ્મીની જેમ ખોળામાં સુવાડીને પંપાડશે કે જે કોઈ બીજું નહીં કરી શકે, કોઈ વેબ સિરીઝ નહીં કરી શકે, કોઈ ફિલ્મ નહીં કરી શકે. પ્લીઝ સ્ટે કનેક્ટેડ ટુ ધ વર્લ્ડ્સ ઓફ બુક.
એ પાનું હાથમાં પકડવું, એની સુગંધ લેવી, એ ફીલ સાથે વાંચવું ને આજીવન નહીં ભૂલાય એવો અનુભવ છે. તો પુસ્તકો વાંચો અને વાંચો જ. અને જે મેં તમને કહ્યું એ પ્રમાણે કે માતૃભાષા તમને હંમેશા આકર્ષે, એને ધ્યાનમાં લઈને મારા આગળ આવેલા 3 ઇંગ્લિશ પુસ્તકોને હું ગુજરાતીમાં લઈને તમારી પાસે આવી રહી છું. ક્યારે અને ક્યાં એના માટે જલ્દીથી કનેક્ટ કરીશ તમારી સાથે. થેન્ક યુ સો મચ. Hello everyone, my name is Krunal Shah and I am from Navbharat Sahitya Mandir. We have just hosted a book fair at Sushilaben Ratilal Hall, CG Road. It is exactly opposite the municipal market and we are here till 26th. અમારું ઓપરેટિંગ અવર્સ છે મોર્નિંગ 10 to night 10. પ્લીઝ ડુ કમ એન્ડ વિઝિટ. આજે વેબ સંકુલની આખી ટીમ, એસ્પેશિયલી અભિજીતભાઈને, એ લોકોએ અમારી બુક ફેરની મુલાકાત લીધી છે. અમારી પાસે વાઇડ રેન્જ ઓફ બુક્સ છે, ઓલમોસ્ટ 50,000 પ્લસ બુક્સ છે ઓફ ડિફરન્ટ ઝોનર ઓફ ગુજરાતી લેંગ્વેજ, હિન્દી એન્ડ ઇંગ્લિશ લેંગ્વેજ. મારી પાસે બહુ જ હ્યુજ કલેક્શન્સ છે ફોર કિડ્સ બુક્સ. We have a very huge collection on fiction, non-fictions and various other topics. Please do come and visit the book fair. Thank you. હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ WebSankul. તો તમે સૌ વિદ્યાર્થી મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો છો, તો આજે અમારી ટીમ છે એ અમદાવાદમાં જે બુક ફેર થઈ રહ્યો છે, પુસ્તક પર્વ થઈ ગયું છે, એની મુલાકાત લીધી છે. તો તમે જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો છો એમાં જે પણ તમે બુક્સ વાંચો છો, તો સાથે ને સાથે અહીંયા જો આ બુક ફેરમાં આવશો તો બીજી બધી પણ ઘણી બુક્સ તમને વાંચવા જેવી મળશે અને એ પણ તમારા જીવનમાં એટલી જ લાભદાયી થશે જેટલી તમે જે સ્પર્ધાત્મક પરીક્ષાની બુક્સ વાંચો છો. બરાબર? તો હું બધા વિદ્યાર્થી મિત્રોને ખાસ વિનંતી કરીશ કે તમે આ બુક ફેરમાં આવો અને આ બુક ફેરમાં તમને બહુ બધી બુક્સ મળશે, ખાસ કરીને સ્પર્ધાત્મક પરીક્ષાને લગતી પણ મળશે. તો બધા વિદ્યાર્થીઓને મારી વિનંતી છે કે તમે આ બુક ફેરમાં આવો અને આ બુક ફેરનો લાભ લો. થેન્ક યુ.